નમસ્કાર દર્શક મિત્રો, અબતક ચેનલના વિશેષ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. ઉચ્ચ શિક્ષણ તંત્ર એટલે કે સરકારી કોલેજો, યુનિવર્સિટીના ભવનોમાં લાંબા સમયથી ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફની ભરતી કરવામાં આવી નથી, જેના કારણે વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે અતિ મહત્ત્વના એવા શિક્ષણ કાર્યમાં ભારે મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. આ ભરતીમાં લાંબા સમયથી રદ થઈ રહેલા વિલંબ અંગે આક્ષેપો ખુલાસાઓ થઈ રહ્યા છે, ત્યારે આ વિલંબ અંગે અબતક ચેનલે તપાસ કરીને સત્ય બહાર લાવવાનો પ્રયાસ કર્યો છે. વિદ્યાર્થીઓના કેરિયર માટે અતિ અગત્યના એવા ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રમાં એટલે કે યુનિવર્સિટીના ભવનો તથા સરકારી કોલેજોમાં લાંબા સમયથી ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફની ભરતી કરવામાં આવતી ના હોવાના આક્ષેપો થઈ રહ્યા છે, ત્યારે આ આક્ષેપોની સત્યતા ચકાસવા અમારી ટીમો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની મુલાકાત લીધી હતી. સૌરાષ્ટ્રના 5 જિલ્લાઓમાં કાર્યક્ષેત્ર ધરાવતી અને યુજીસીની નેક કમિટી દ્વારા એ ગ્રેડ અપાયેલી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એક વર્ષ પહેલાં વિવિધ ભવનોમાં ટીચિંગ સ્ટાફ ભરવા માટે જાહેરાત આપીને ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવી હતી. તેમાં બાયોસાયન્સ, એજ્યુકેશન, કેમેસ્ટ્રી, હોમ સાયન્સ, ઇકોનોમિક્સ, જર્નાલિઝમ, લો, સાયકોલોજી, હિન્દી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એર એમ 10 સ્થાનો પર પ્રોફેસરોની બાયોસાયન્સ, ઇકોનોમિક્સ, હોમ સાયન્સ, નેનો સાયન્સ, જર્નાલિઝમ, ફિઝિક્સ, લાઇબ્રેરી સાયન્સ, કોમ્પ્યુટર સાયન્સ, સ્ટેટિસ્ટિક્સ, મેથેમેટિક્સ, કેમેસ્ટ્રી અને એજ્યુકેશનમાં 15 એસોસિએટ પ્રોફેસરો, જ્યારે બાયોસાયન્સ, કેમેસ્ટ્રી, ઇંગ્લિશ, હોમ સાયન્સ, નેનો સાયન્સ, ફિઝિક્સ, સ્ટેટિસ્ટિક, યુજીસી એચઆરડીસી, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એર એમ 10 આસિસ્ટન્ટ પ્રોફેસરોની ભરતીની જાહેરાત કરવામાં આવી હતી. પરંતુ આ ભરતી પ્રક્રિયા પર અરજીઓ આવી ગયાના એક વર્ષ જેવો સમય થવા છતાં કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે વિદ્યાર્થીઓના અભ્યાસ પર માઠી અસર પડી રહ્યાના ભવનોના વડા દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. છેલ્લા એકાદ વર્ષથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિવિધ ભવનોમાં આસિસ્ટન્ટ પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર અને પ્રોફેસર કેડરની 34 જેવી જગ્યાઓ ખાલી છે. સામાન્ય રીતે જાહેરાત આપ્યા પછી 2-3 મહિનાની અંદર ભરતી થઈ જવી જરૂરી છે. તેમ છતાં પણ આટલો લાંબો સમય સુધી ભરતી ન કરવાથી વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડી રહ્યો છે, વિદ્યાર્થીઓને ક્વોલિફાઈડ અધ્યાપકોનું માર્ગદર્શન નથી મળી રહ્યું. એની જગ્યાએ યુનિવર્સિટીએ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર, એડોક બેઝ ઉપર 11-11 મહિનાના કોન્ટ્રાક્ટ ઉપર અધ્યાપકોની નિમણૂક કરવી પડે. એ કોન્ટ્રાક્ટ પૂરો થઈ જાય પછી ફરી પાછી જાહેરાત છાપવામાં આપવી પડે, નવા ઇન્ટરવ્યૂ ગોઠવવા પડે. એ બધી પ્રોસિજરમાં ઘણો સમય લાગી જતો હોય છે અને પરિણામે વિદ્યાર્થીઓના કોર્સ પૂરા કરવા સમયસર એમાં પણ મુશ્કેલી ઊભી થતી જાય છે. ખાસ કરીને જે અમે પણ તંત્ર સમક્ષ અવારનવાર રજૂઆત કરી છે, મારા અંગ્રેજી ભવનમાં પણ આજે 2 કાયમી અધ્યાપકોની જગ્યા ખાલી છે, 2 આસિસ્ટન્ટ પ્રોફેસર. અધ્યાપકોની પૂરતી હાજરી ન હોવાના કારણે અથવા તો પૂરતી સંખ્યા હોવાના કારણે અમે પણ મુશ્કેલીઓ અનુભવી રહ્યા છીએ. મેં પણ યુનિવર્સિટી ઓથોરિટી સમક્ષ રજૂઆત કરી છે, પણ એ લોકોનું એવું કહેવાનું થાય કે કાયમી કુલપતિની નિમણૂક થઈ જાય પછી તમારી જગ્યાઓ ભરાશે. હવે ખરેખર યુનિવર્સિટીની અંદર ભરતી પ્રક્રિયા એ તો રૂટીન કામ છે. ઇન્ચાર્જ કુલપતિ છેલ્લા 8-1 મહિનાના ગાળામાં 2 ઇન્ચાર્જ પેલા કમલભાઈ ઢૂંઢિયા હતા, આજે નીલામભરીબેન દવે છે, એ લોકો પણ ભરતી કરી શકે છે. ભૂતકાળમાં ભાવનગર યુનિવર્સિટી સહિત ઘણી બધી યુનિવર્સિટીમાં કાર્યકારી કુલપતિઓએ પણ ભરતીની પ્રક્રિયા હાથ ધરેલી છે. તો તાત્કાલિક આ જગ્યાઓ ભરાય એ યુનિવર્સિટીના હિતમાં છે, વિદ્યાર્થીઓના હિતમાં છે, ને આ અંગે બહુ વિલંબ થાય એનાથી ઘણું નુકસાન થઈ રહ્યું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના રજિસ્ટ્રાર, ડેપ્યુટી રજિસ્ટ્રાર, આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર, પરીક્ષા નિયામક વગેરે જેવી નોન ટીચિંગ એટલે કે વહીવટી કામગીરી કરનારા સ્ટાફની ભરતી માટે પણ 3 વર્ષ પહેલાં જાહેરાત આપીને અરજીઓ મંગાવવામાં આવી હતી. આ અરજીઓ અંગે પણ હજુ સુધી કોઈ જ કાર્યવાહી સત્તાધીશો દ્વારા કરવામાં ન આવ્યા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. નોન ટીચિંગ સ્ટાફ એ પણ એક આ યુનિવર્સિટી વહીવટીતંત્રનું અંગ છે. બિન શૈક્ષણિક કર્મચારીઓ એ આ વહીવટી શાખાના હાથપગ છે. એમાં પણ એક એવી બાબત છે કે પ્લેસમેન્ટથી ચલાવવું, કોન્ટ્રાક્ટ બેઝિસથી વધારે ચલાવવું અને કાયમી જગ્યાઓ ન ભરી. એક જમાનામાં જ્યારે ખૂબ ઓછી કોલેજો હતી, ખૂબ ઓછા વિદ્યાર્થીઓ હતા, ત્યારે 500થી વધારે પરમેનન્ટ સ્ટાફ હતો અને અમારે ભાગ્યે જ કોઈ ફિક્સ પગારવાળા કે કોન્ટ્રાક્ટ બેઝવાળા માણસોની બિન શૈક્ષણિક કર્મચારીઓ તરીકે જરૂરિયાત ઊભી થતી. નજીકના ભૂતકાળમાં ઘણા બધા લોકો નિવૃત્ત થઈ ગયા,
અત્યારે 100 જેટલા પણ પરમેનન્ટ કર્મચારીઓ નથી, તેમ છતાં પણ નોન ટીચિંગની જગ્યાઓ ભરાતી નથી. જેટલી જગ્યાઓ મંજૂર થઈ એ તો ખાસ કરીને પ્રાયોરિટીના ધોરણે ભરતી એની થવી જોઈએ. એટલું જ નહીં પણ સરકારે પણ વધુ જગ્યાઓ મંજૂર કરવી જોઈએ. આજે આજની તારીખમાં પણ અને આ યુનિવર્સિટીને 300 થી 350 જેટલા બિનશૈક્ષણિક કાયમી કર્મચારીઓની જરૂરિયાત. કાયમી ભરતી ન કરવાથી વિદ્યાર્થીઓના અભ્યાસ ઉપર ગંભીર અસર પડે છે, કારણ કે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જે મળે ટીચર્સ એ એટલા ક્વોલિફાઈડ નથી હોતા. એમાં તો એવી જોગવાઈ છે કે પીએચડી થયેલા ન હોય તોય ચાલે, નેટ થયેલા ન હોય તોય ચાલે, ફ્રેશ એમએ એમએસસી કે એમકોમ હોય તો પણ એને 25,000 ફિક્સમાં નિમણૂક આપવાની આજે વ્યવસ્થા છે. હવે 25,000 રૂપિયા આપવાથી કોઈ વેલ ક્વોલિફાઈડ માણસ મળે નહીં. એટલે જે લેવલના અધ્યાપકો મળે એ લેવલથી અમારે કામ ચલાવવું પડે. એ પણ 11 મહિના કોન્ટ્રાક્ટ પૂરો થાય એટલે ફરી પાછી ભરતીની પ્રક્રિયા, સિન્ડિકેટમાં બહાલીમાં જાય અને જાહેરાતો આપી, ઇન્ટરવ્યૂ લેવા, ઓર્ડર્સ આપવા, આ બધામાં ઘણો બધો સમય વેડફાય છે. એટલે વિદ્યાર્થીઓના અભ્યાસને ચોક્કસપણે અસર કરે છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં લાંબા સમયથી અરજીઓ મંગાવ્યા બાદ ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફની ભરતી પ્રક્રિયા આગળ ન વધવા માટે સિન્ડિકેટ સભ્યો, યુનિવર્સિટીના સત્તાધીશો ઉપરાંત રાજ્ય સરકારની અનિર્ણયતાને પણ જવાબદાર માની રહ્યા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ટીચિંગ અને નોન ટીચિંગની સ્ટાફની તમે વાત કરો છો ત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અત્યારે 400થી વધારે કર્મચારીઓ નોન ટીચિંગના કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે. રાજ્ય સરકાર દ્વારા જે જગ્યાઓ મંજૂર કરવામાં આવી છે, પછી ટીચિંગની હોય કે નોન ટીચિંગની હોય, ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટી નિર્ણય કરવામાં પાછી પડે છે. આમ જોવો તો સૌરાષ્ટ્રની એ ગ્રેડ યુનિવર્સિટીમાં કુલપતિ પણ કાયમી પદે કુલપતિ નિમાય, એની પણ રાજ્ય સરકાર નિમણૂક નથી કરી શકતી. રજિસ્ટ્રાર જેવી પોસ્ટમાં પણ કાર્યકરીથી ગાડું ચલાવવામાં આવે છે, પરીક્ષા નિયામક પણ કાર્યકરી. આમ જોવા જાઓ તો હમણાં તાજેતરમાં જ સત્તામંડળ સમક્ષ અમે આ કુલપતિશ્રીની હાજરીમાં સર્વે સિન્ડિકેટ સદસ્યોને પણ અમે એવું કીધેલું કે ભાઈ એ ગ્રેડ યુનિવર્સિટીમાં હમણાં નેકની કમિટી આવશે, આ નેક માટે પણ ઘણી બધી યુનિવર્સિટીએ ઘણી બધી બાબતોમાં નેકમાં આવવા માટે થઈ અને જે પૂર્તતાઓ કરવાની રહે છે એ પૈકી યુનિવર્સિટીના જુદા જુદા વિભાગોમાં પણ યુનિવર્સિટી પરફોર્મન્સ કરે છે એને ધ્યાને રાખી અને યુનિવર્સિટીએ પગલાં ભરવાના હોય છે. આજે હું તમને કહેવા જાઉં કે સૌરાષ્ટ્રની સૌથી ગૌરવ લઈ શકાય એવી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી એ રાજકોટના હોય અને કાર્યકારી કુલપતિથી છેલ્લા 3 મહિનાથી 4 મહિનાથી કુલપતિ કાયમી નથી નિમણૂક કરી શકતા, ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની આ નબળાઈ પુરવાર સાબિત થાય છે. જે જે સંબંધિત સત્તામંડળની કમિટીઓ હોય છે એમાં પણ અમે કુલપતિશ્રીને પણ વારંવાર રજૂઆત કરીએ છીએ કે ભાઈ પછી બાંધકામ સમિતિ હોય, ફાઇનાન્સ સમિતિ હોય, બોર્ડ ઓફ સ્પોર્ટ્સની સમિતિ હોય, એના એજન્ડા પણ આગલે દિવસે મળે છે. તો અમે સત્તામંડળને પણ વારંવાર રજૂઆત કરીએ છીએ કે ભાઈ તમારા એજન્ડા છે એ 10 દિવસ પહેલાં મળવા જોઈએ, જેથી કરીને જે તે સમિતિના સભ્યોને અભ્યાસ કરવાનો પૂર્ણ સમય મળે. એટલે હાલની તકે યુનિવર્સિટીનું તંત્ર સાવ ખાડે ગયેલું છે, માટે સત્વરે યુનિવર્સિટીના કાયમી કુલપતિની નિમણૂક થાય એ રાજ્ય સરકારે વિચારવું જોઈએ. એના માટે કોંગ્રેસ નહીં પણ કોંગ્રેસ ભાજપ આપણી સંસ્થા, આપણી યુનિવર્સિટી એ એ ગ્રેડ યુનિવર્સિટી જળવાઈ રહે એના માટે હું રાજ્ય સરકારને, આજે તમારા માધ્યમથી રાજ્ય સરકારને કહેવા માગું છું કે સત્વરે કુલપતિશ્રીની કાયમી નિમણૂક કરે. યુનિવર્સિટીની ટીચિંગ નોન ટીચિંગની ભરતીની બાબત હોય, રાજ્ય સરકારમાં આ જગ્યાઓ મંજૂર થઈ હોય અને જો જગ્યાઓ મંજૂર થઈ હોય તો એ જગ્યાઓ સત્વરે ભરવી જોઈએ અને તેમાં ક્વોલિફાઈડ ઉમેદવારો અને ક્વોલિફાઈડ કેન્ડિડેટોને લેવામાં આવે એ પ્રકારની ભરતી પ્રક્રિયા કરવી જોઈએ. એ તમારી વાત સાથે હું સહમત છું. લાંબા સમયથી અધ્યાપકોની ખાલી જગ્યાઓને ભરવા માટે યુનિવર્સિટી સત્તાધીશો દ્વારા કોન્ટ્રાક્ટ બેઝ અધ્યાપક સહાયકોની 11 માસના કરારથી ભરતી કરવામાં આવે છે, પરંતુ આવા બિન અનુભવી અધ્યાપકોના કારણે વિદ્યાર્થીઓના અભ્યાસ પર અસર પડી રહી છે તેવું વિદ્યાર્થીઓ માની રહ્યા છે. ઉપરાંત નોન ટીચિંગ સ્ટાફની ખાલી જગ્યાઓ પર કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓને ચલાવવામાં આવી રહ્યું છે.
2-2 વર્ષ આના કુલ આની પહેલા કુલપતિ હતા ત્યારે એકવાર ભરતી થઈ હતી, તે પછી કંઈ ભરતી નથી થઈ. એના હિસાબે બધા ભવનમાં અત્યારે બધા જે ભવનમાં વિઝિટિંગ લેક્ચરો તરીકે આ બધા આવે છે કે એ એક લેક્ચરના આટલા રૂપિયા કે બે લેક્ચરના આટલા રૂપિયા આપી અને એ વિઝિટિંગ લેક્ચરવાળા બધા એટલા બધા ક્વોલિફાઈ ન હોય, બરાબર છે. અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બધા ભવન જે છે અત્યારે આ પ્રોફેસરના હિસાબે અત્યારે તમે જુઓ ને તો ભવનમાં 50-60% ભવનો ખાલી છે. એક સાયન્સ અને બાયોસાયન્સની સારા ડિપાર્ટમેન્ટ ફિઝિક્સ સિવાય બધા ભવનમાં કોઈ વિદ્યાર્થી ભણવા જ નથી આવતું. અને ભણવા નથી આવતુંનું એકમાત્ર આ પણ કારણ છે કે ભાઈ લાયકાતવાળા પ્રોફેસરો નથી અને યુનિવર્સિટી પ્રોફેસરોની ભરતી નથી કરતી. વિદ્યાર્થીઓ ચોક્કસ વિદ્યાર્થીઓના અભ્યાસ ઉપર તો અસર થવાની જ છે ને. આ તો ક્વોલિફાઈ પ્રોફેસરો હોય અને ભરતી થતી હોય તો બધા વિદ્યાર્થી સારી રીતે ભણી શકે અને સારું એને શિક્ષણ મળી શકે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફની ભરતી માટે મંગાવવામાં આવેલી અરજીઓ અંગે ટૂંક સમયમાં કાર્યવાહી કરવામાં આવનારી હોવાનું શતાધીશ સિન્ડિકેટ સભ્યો જણાવી રહ્યા છે. સાથે આ ભરતી ન થવાના કારણે વિદ્યાર્થીઓના અભ્યાસની ગુણવત્તા પર અસર પહોંચી છે. પણ બેઝિકલી યુનિવર્સિટીમાં અત્યારે ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર પ્રોફેસર નીલમરીબેન દવે છે અને સિન્ડિકેટે છેલ્લી મિટિંગમાં આ ચર્ચા પણ કરી અને એક નિર્ણય ઉપર આવી છે કે આ ભરતી વહેલી તકે પૂરી કરવી. અમે ટાર્ગેટ એવું રાખીએ છીએ કે 30 ઓક્ટોબર સુધીમાં આ પ્રક્રિયા હાથે ધરી અને આના ઉપર તાત્કાલિક પ્રોસિજર શરૂ કરી, ઇન્ટરવ્યૂ પ્રોસેસ શરૂ કરી અને આ ભરતી પ્રક્રિયા પૂરી કરવાનો ટાર્ગેટ સાથે અમે અત્યારે ચાલી રહ્યા છીએ. એટલે અમે આ વખતે આશા રાખીએ છીએ કે 30 ઓક્ટોબર 2018 સુધીમાં આ ભરતી પ્રક્રિયા શરૂ કરી દો. ટીચિંગ સ્ટાફના અભાવના કારણે શબ્દ સાથે હું સંબંધ નથી, કારણ કે ઓલરેડી સ્ટાફ અત્યારે ચાલે છે. હા, એટલું ચોક્કસ છે કે અધ્યાપક સહાયક ચાલે છે. અનુભવી સ્ટાફ હોય તો એનાથી વિદ્યાર્થીની ગુણવત્તા સુધરે, એટલી વાત તમારી સાથે હું સહમત છું કે આસિસ્ટન્ટ પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર અને પ્રોફેસર કક્ષાના લોકો આવે તો અત્યારે જે અધ્યાપક સહાયક જે ટીચર ભણાવતો હોય એનાથી વધારે અનુભવી ટીચર આવે તો વિદ્યાર્થીને સારું ભણતર અને સારી ક્વોલિટી મળે. એટલા માટે જ અમે આ પ્રોસેસ સરકારમાં માર્ગદર્શન લઈ અને એ માર્ગદર્શન મુજબ 30 ઓક્ટોબર 2018 સુધીમાં આ પ્રોસેસ પૂરી કરવામાં અમે લોકો એક્ટિવ થવાના છીએ. અધ્યાપક સહાયક આ જગ્યા પણ સરકાર, માનનીય સરકારશ્રી દ્વારા સૂચવેલી જગ્યા છે અને એ જગ્યાના અન્વયે જ અમે આ ફિક્સ પગાર શબ્દ નથી પણ જે અધ્યાપક સહાયક જે 5 વર્ષ માટે જે નિમણૂક કરવામાં આવે છે એ અન્વયે જ અમે આ દર વર્ષે કોન્ટ્રાક્ટ રિન્યૂ કરીએ છીએ. એટલે પણ ફરક શું છે કે જે અનુભવી સ્ટાફ અને જે અનુભવ વગરનો જે નવો સ્ટાફ અને જે એસોસિએટ પ્રોફેસર, આસિસ્ટન્ટ પ્રોફેસર અને પ્રોફેસર, આ 3 કેડરમાં પ્રોફેસરની કેડર સૌથી મોટી કહેવાય, રિયરની કેડર સૌથી મોટી કહેવાય. અનુભવી સ્ટાફ યુનિવર્સિટીમાં હોવો જોઈએ કારણ કે યુનિવર્સિટી એ ઉચ્ચ વિદ્યાલય છે, ઉચ્ચ મહાવિદ્યાલય છે. તો એમાં અનુભવી સ્ટાફ હોય તો જ માસ્ટર્સ રિસર્ચ વર્ક સારું થાય. એટલા માટે આ ભરતી પ્રક્રિયા તાત્કાલિક હાથે ધરી અને પૂરી કરવામાં આવશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઇન્ચાર્જ કુલપતિ પ્રોફેસર નીલાંબરીબેન દવે પણ આ ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફ માટે લાંબા સમય પહેલા અરજીઓ મંગાવી લેવામાં આવ્યા હોવાનું અને અત્યાર સુધી આ કાર્યવાહી ન થવા પાછળ ટેકનિકલ કારણો રજૂ કરી રહ્યા છે અને ટૂંક સમયમાં જ આ ભરતી પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવશે તેવી વાતો કરી રહ્યા છે. અરજીઓ તો બંનેમાં મંગાવી લેવામાં આવી છે, ટીચિંગ અને નોન ટીચિંગમાં લગભગ લાંબો સમય થયો, કદાચ 1-1.5 વર્ષ આસપાસ. એની અંદર હવે 30-10 પછી પ્રક્રિયા અમે શરૂ કરશું ભરતી માટેની, જે એના નિયમાનુસાર હશે. ડિલે થવા પાછળનું કારણ હોઈ શકે કે એક વાઇસ ચાન્સેલર જે તે વખતે હતા એમનો ટેન્યોર પૂરો થતો હશે, એ પછી એક કે બે વચ્ચે વાઇસ ચાન્સેલર્સ બદલાઈ ગયા ટેમ્પરરી. દેટ મે બી ધ રીઝન, આઈ કે નોટ સે મચ. વિદ્યાર્થીના અભ્યાસમાં ફરક પડવામાં એટલા માટે, એટલે હોવું જોઈએ એની સાથે હું સમજ છું, પણ સાથે સાથે આ જે ખાલી જગ્યાઓ છે એના ઉપર કોન્ટ્રાક્ટ બેઝના ટીચર્સ આપણે ઓલરેડી લઈ લીધેલા છે. દરેક ભવને જે જે જેટલી ખાલી જગ્યા છે એની સામે કોન્ટ્રાક્ટ બેઝ ટીચર્સ ભરી લીધા છે અને એ પણ નિયમાનુસારના ક્વોલિફિકેશન ધરાવતા ટીચર્સ છે. એટલા માટે કામ તો શૈક્ષણિક કામ ચાલુ છે જ,
અનુભવ જો એન્ટ્રી લેવલે જ હોય, લેક્ચરરની પોઝિશન હોય, તો બંનેનો અનુભવ સરખો જ ગણાય. કારણ કે જે કોન્ટ્રાક્ટ બેઝ આવે છે એ પણ ક્વોલિફાઈડ ટીચર્સને જ લઈએ છીએ અમે, એટલે એન્ટ્રી લેવલે બહુ ફેર નથી પડતો. હા, રીડર અને પ્રોફેસર લેવલના જે જગ્યાઓ છે એમાં અનુભવનો ફરક પડે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશો લાંબા સમયથી અટવાયેલી આ ભરતી પ્રક્રિયાનો તુરંત આગળ વધારવાની વાતો તો કરી રહ્યા છે, ત્યારે વરિષ્ઠ શિક્ષણ શાસ્ત્રી અલ્હાબાદ હાઈકોર્ટના ચુકાદા અને યુજીસીના પ્રતિબંધના કારણે નવો નિર્ણય ન આવે ત્યાં સુધી ભરતી પ્રક્રિયા શક્ય ન હોવાનું જણાવી રહ્યા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં છેલ્લા ઘણા વખતથી ભરતી નથી થતી, આ હકીકત છે. યુનિવર્સિટીના ભરતીના નિયમો યુજીસી દ્વારા પણ વારંવાર બદલાવવામાં આવ્યા. હાલમાં યુજીસી દ્વારા જે પરિપત્ર કરવામાં આવ્યો છે એ મુજબ યુનિવર્સિટી કક્ષાએ કોઈ ભરતી કરવાની થતી નથી. અલ્હાબાદ હાઈકોર્ટના ચુકાદા પછી અનામતની નીતિ કઈ રીતે યુનિવર્સિટીના ભવનોમાં રાખવી આ અંગે યુજીસી પોતાની માર્ગદર્શિકા તૈયાર કરી રહ્યું છે, એટલે યુનિવર્સિટીના શિક્ષણના અધ્યાપકોની ભરતી તો હાલ તુરંત શક્ય જ નથી. છેલ્લા થોડા સમયથી યુનિવર્સિટીની અંદર કાયમી કુલપતિ ન હોવાને કારણે કાર્યકારી કુલપતિઓ કોઈ પ્રકારનો નિર્ણય લેતા નથી. હાલના કાર્યકારી કુલપતિ નીલામરીબેન પણ એ જ સ્થિતિમાં છે જે સ્થિતિમાં ડૉક્ટર કમલભાઈ ડોડિયા હતા. ભાવનગર યુનિવર્સિટીના સંદર્ભમાં જે તે વખતે કાર્યકારી કુલપતિ અથવા કુલપતિ જતા હોય ત્યારે છેલ્લા 4-5 માસ દરમિયાન આવા નિર્ણય ન લે એવી રાજ્યપાલની માર્ગદર્શિકા પણ હતી. આમ છેલ્લા 1-1.5 વર્ષથી રાજ્ય સરકાર કુલપતિની નિયુક્તિ નથી કરી શકતી, એ પણ એક કારણ છે. વહીવટી સ્ટાફને લાગે વળગે છે ત્યાં સુધી સમગ્ર ગુજરાતની અંદર યુજીસીના ધારાધોરણ મુજબ પગાર ધોરણ યુનિવર્સિટીના વહીવટી કર્મચારીઓના, ખાસ કરીને આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર, ડેપ્યુટી રજિસ્ટ્રાર, રજિસ્ટ્રાર, પરીક્ષા નિયામક અને એકાઉન્ટ ઓફિસર એના રાખવા જોઈએ એ ચર્ચાનો મુદ્દો હતો. ઘણા વખતથી એ નિર્ણય થઈ શક્યો નથી. રાજ્ય સરકારે હાલમાં માત્ર કુલસચિવ પૂરતો એ નિર્ણય કર્યો છે કે એમને યુજીસી મુજબ પગાર આપવો, એટલે યુજીસીની ધારાધોરણની લાયકાત રાખવાની અને યુજીસી મુજબ પગાર ન આપવાનો. આવી રાજ્ય સરકારની નિષ્ફળ નીતિને કારણે વહીવટી કર્મચારીઓની નિમણૂક થઈ. ચોક્કસ યુનિવર્સિટીનો વહીવટ થોડો નબળો હોય એના કારણે શિક્ષણ ઉપર એની અસર થાય. દાખલા તરીકે પરીક્ષા નિયામક કાયમી ન હોય, કાયમી નિર્ણય કરી શકતા ન હોય એના કારણે પરીક્ષાનું તંત્ર નબળું ચાલે. તંત્ર નબળું ચાલવાનો અર્થ એવો કે નિયમ અનુસાર સમયસર પરીક્ષા ન લેવાવી, સમયસર પરિણામ જાહેર ન થવા, સમયસર રીએસેસમેન્ટ ન થવું અને એના કારણે શિક્ષણ ઉપર ચોક્કસ વ્યાપક અસર થાય છે. યુનિવર્સિટીનો વહીવટ જેમ નબળો પડે એની આડકતરી અસર કોલેજો ઉપર થતી જ હોય. કોલેજના કામ જે 2-4 દિવસમાં થવા જોઈએ એ 15-20 દિવસ સુધી ન થતા હોય. પરીક્ષાઓનો સમય જે વેકેશન દરમિયાન એસેસમેન્ટ થવું જોઈએ એ વેકેશન દરમિયાન એસેસમેન્ટ ન થતાં વર્કિંગ ડેમાં એસેસમેન્ટ કરવા અધ્યાપકોએ આવવું પડે. એનો અર્થ એવો થયો કે એ વખતે વર્ગની અંદર અધ્યાપક નહીં હોય અને કોલેજો ઉપર એની શિક્ષણમાં અસર થશે ચોક્કસ. જેથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિવિધ ભવનોમાં લાંબા સમયથી ખાલી પડેલી ભરતી પ્રક્રિયા ક્યારે શરૂ થશે અને ક્યારે પૂર્ણ થશે તે કોઈ વિશ્વાસ સાથે કહી શકે તેમ નથી. આવી જ હાલત સરકારી અને ગ્રાન્ટેડ લો કોલેજોમાં પણ પ્રાધ્યાપકોની ભરતી પ્રક્રિયાની છે. રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ લો કોલેજોમાં લાંબા સમયથી કોન્ટ્રાક્ટ બેઝ પર ફરજ બજાવતા પ્રાધ્યાપકોને કાયમી કરવામાં પણ લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો છે, જેથી લોના વિદ્યાર્થીઓના અભ્યાસમાં પણ ભારે મુશ્કેલીઓ પડી રહી છે. અમારા ગ્રાન્ટીનેટ કોલેજોમાં 46 ભરતી પ્રક્રિયાઓ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા બાદ પણ અટકાવી દેવામાં આવેલી છે. તો આ મુદ્દે અમે વારંવાર રજૂઆતો કરેલી છે, છતાં પણ શિક્ષણ વિભાગ યુજીસીનો સ્ટે છે એવું કહી અને એકબીજા ઉપર દોષના ટોપલાઓ ઢોળે છે. 8 જૂન 2018ના રોજ અમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા પૂરી થઈ ગઈ હોય, માત્ર ને માત્ર 5 માર્ક્સ અને ઓર્ડરની જ રાહ હોય, તો આ 46 કેન્ડિડેટો જે સૌરાષ્ટ્રની 30 કોલેજો છે એની અંદર એકને અમુક કોલેજોમાં એક અને અમુકમાં વિઝિટિંગ ફેકલ્ટીઓથી ચલાવે છે. તો આવી કોલેજોમાં કોઈ પણ જગ્યાએ ભરતીની પ્રક્રિયા થાય તો વિદ્યાર્થીઓના ભણતરનો પ્રશ્ન છે કે જે વિઝિટિંગ ફેકલ્ટીઓ કોર્ટમાંથી જે એડવોકેટને બોલાવીને જે શિક્ષણ પૂરું પાડવામાં આવે છે તો એ લોકોને વ્યવસ્થિત માર્ગદર્શન મળી રહે.
આ માટે આ ભરતી પ્રક્રિયા શા માટે અટકાવાય છે એ મુદ્દો હજી અમને સુધી સમજાણો નથી. કાયદાના ફિલ્ડની અંદર આ એક એવું ફિલ્ડ છે કે અહીંયા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા લાગુ પડે છે, ડોક્ટરની અંદર જેમ મેડિકલ કાઉન્સિલ હોય એમ અહીંયા બાર કાઉન્સિલ લાગુ પડે છે. ભવિષ્યમાં થનારા એડવોકેટ, જજ, લો ઓફિસર જે અહીંયાથી ભણીને બહાર જાય છે, વાસ્તવમાં તો અહીંયા બાર પ્રોફેસરોની નિમણૂક મહેકમ પ્રમાણે હોવું જોઈએ, પણ મહેકમ 1986નું છે જે રિવાઇઝ જ નથી થતું. જે સ્ટુડન્ટની સ્ટ્રેન્થ છે 550 અત્યારે, એટલે ઇન્ટેક પ્રમાણે અમે ફોર્મ જોઈએ તો 1200 કે 1500 તો ફોર્મ અહીંયા આવે છે વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવવા માટે, છતાં પણ ઇન્ટેકને ધ્યાનમાં રાખી અને વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવે છે. તો બધા કોન્ટ્રાક્ચ્યુઅલ, એટલે જ્યારે 2012થી અમે જોડાણા ત્યારે 1650થી અને જે અમે અત્યારે કોર્ટમાં છીએ 2015થી, તો ત્યારબાદ 25,000ના ફિક્સ પગારથી અમને વળતર ચૂકવવામાં આવે છે. આની અસર ભવિષ્યના વિદ્યાર્થીઓ ઉપર પણ પડે છે અને નિયમિત કાર્ય થતું હોવાથી અમને પૂરું રેમ્યુનરેશન મળતું નથી. મેડમ, આપને એવું લાગે છે કે આપને પૂરતું રેવન્યુ મળતું નથી, જેની અસર પગાર મળતો નથી, જેની અસર તમારા શિક્ષણ થાય છે? હા, 100% થાય છે, કારણ કે પૂરતો ન્યાય, કારણ કે કોન્ટ્રાક્ટ ઉપર હોય એટલે એને કોઈ કામગીરી સોંપવામાં આવતી નથી, કારણ કે જે જીપીએસસીથી થ્રુ આવ્યા હોય છે એ પરમનન્ટ ફેકલ્ટી. અમારે માત્ર ને માત્ર એક જ કેન્ડિડેટ છે, ડૉક્ટર પ્રકાશ કાગડા, અને બાકીના બધા 5 છે અમે કોન્ટ્રાક્ચ્યુઅલ છે, જેને કોઈ પણ કામગીરીથી અલિપ્ત રાખવામાં આવે છે અને એને કોઈ પણ ફાઇનાન્શિયલ જવાબદારી કોઈ પણ સોંપવામાં આવતી નથી, અને માત્ર ને માત્ર ખાલી ભણવા માટે જ, સ્ટુડન્ટના લેક્ચર લેવા પૂરતી જ અમને કામગીરી સોંપવામાં આવે છે. વિદ્યાર્થીઓ ઉપર પડે છે, ઘણી બધી સરકારની ગ્રાન્ટ છે પાછી વહી જાય છે, આ ઉપરાંત સરકારના ઘણા બધા એવા પ્રોજેક્ટ છે, કેસીજી છે, રૂષા છે, એની અંદર સરકારના બધા કાર્યક્રમોની હોય છે, છતાં પણ કોલેજની અંદર કોઈ પણ જાતની કામગીરી જોવા મળતી નથી અને વિદ્યાર્થીઓ પણ કોઈ ભાગ નથી લઈ શકતા. શું કામે, કારણ કે પ્રોફેસરોને 25,000 ફિક્સમાં હોય એટલે કોઈ કામગીરી સોંપવામાં ન આવે એટલે નિરુત્સાહી બની ગયા હોય છે. ગુજરાત સરકાર 2014 કે બાદ ગ્રાન્ટિનેટ કોલેજ મેં જીતને ભી લો કે અધ્યાપક હૈ અભી તક ભરતી આઈ નહીં હૈ. કાફી દિનો કા વેટ કરને કે બાદ યે 2018 મેં ભરતી બહાર આઈ. ઉસસે પ્રોબ્લમ ક્યા હો રહા હૈ, 4 સાલ મેં બહુ સારે અધ્યાપક રિટાયરમેન્ટ લે ચુકે હૈ, કોલેજોમાં અધ્યાપક કી બહુ હી કમી હૈ, ઉસ કમી કી વજહ સે અધ્યાપન કાર્ય પ્રભાવિત હો રહા હૈ. ઓર આપ હમ સભી જાનતે હૈ કે અગર દેશ કા ભવિષ્ય બનાના હૈ તો કાયદા કે વિદ્યાર્થીઓ કો અચ્છી તરહ સે શિક્ષા દેની હોગી, ફ્રીડમ સ્ટ્રગલ સે લેકર કે અભી તક. અભી અગર વર્તમાન સમયમાં આપ પાકિસ્તાન કા ઉદાહરણ લે તો વહાં ભી જો वहाँ का तानाशाह था उसको उखाड़ फेंकने का काम भी एक ला के विद्यार्थी ने ही किया था. इसलिए ला के विद्यार्थियों का शिक्षण न बिगड़े इसलिए सरकार जल्दी से जल्दी भर्ती को अंजाम दे तो अच्छा होगा. अगर कॉलेज में जितना भी आवश्यकता है उतनी अध्यापक नहीं होते हैं तो निश्चित रूप से शिक्षण कार्य प्रभावित होता है. शिक्षण कार्य प्रभावित होने के साथ जो आउटपुट देना चाहिए विद्यार्थी को बाहर निकलने के बाद वो आउटपुट नहीं आ पाता है, उससे क्वालिटी एजुकेशन, जो क्वालिटी एजुकेशन की बात करते हैं, अभी सरकार एक राष्ट्रीय उच्चतर शिक्षा अभियान भी चला रही है, उसका एकमात्र उद्देश्य यही है कि बच्चों को आगे लाया जाए, उन्हें अच्छी शिक्षा मिले, जिस भी क्षेत्र में जाए वहाँ अग्रणी काम कर सके. लेकिन अगर उसको पूरा जो मीडियम है, माध्यम होता है वो अध्यापक होता है, अगर अध्यापक की संख्या ही कम होगी तो फिर बच्चों को बताएगा कौन, उनको शिक्षा कौन देगा. PhD કરેલું છે લોમાં, ને અત્યારે જે ઇસ્યુ છે કે ગ્રાન્ટિનેટ કોલેજોમાં જે ભરતીની પ્રક્રિયા અટકાયત કરેલી છે, તો હું સરકારને રિક્વેસ્ટ કરું કે જેમ બને એમ જલ્દીથી જલ્દી આ પ્રક્રિયાને આગળ વધારે અને એમને કંઈક રિઝલ્ટ ઓરિએન્ટેડ બધા કેન્ડિડેટ્સને રિઝલ્ટ મળવું જોઈએ. બધે જ્યાં ત્યાં જે કાંઈ જે મીન્સ કે લાયક ઉમેદવારો છે એને ત્યાં ભરતી પ્રક્રિયાથી ગોઠવી દેવામાં આવે તો સારી, એવું સરકારને રિક્વેસ્ટ કરું છું.
તો મિત્રો, આપણે નિહાળ્યું કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિવિધ ભવનો અને સરકારી કોલેજો જેવી ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓમાં ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફની ભરતી કરવા માટે લાંબા સમય પહેલાં અરજીઓ મંગાવ્યા બાદ પણ આ અંગેની આગળની કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. આ ભરતીની અટવાયેલી પ્રક્રિયા પાછળ સત્તાધીશોના કારણો કંઈક અંશે વ્યાજબી છે, તો વિદ્યાર્થીઓના ઉચ્ચ શિક્ષણ અને તેના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, તે પણ એક હકીકત છે. આ ભરતી પ્રક્રિયા ટૂંક સમયમાં શરૂ કરવાની સત્તાધીશોએ ખાતરી આપી રહ્યા છે, ત્યારે વિદ્યાર્થીઓના શિક્ષણના હિતમાં આ ભરતી પ્રક્રિયા તુરંત જ પૂર્ણ થાય તે પણ જરૂરી છે. આવા જ નવા વિષયો સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી તમારી દોસ્ત ખુશીને રજા આપો અને જોતા રહો અબ તક. નમસ્કાર.